online education from Devasya International Public School. આપણે ગયા લેક્ચરમાં ચેપ્ટર 5 વિશે ભણ્યા હતા. ચેપ્ટર 5 નું આપણે સ્વાધ્યાય ભણ્યા હતા. આ લેક્ચરમાં આપણે આપણું નવું ચેપ્ટર એટલે કે ચેપ્ટર 6 ચાલુ કરીશું. ચેપ્ટર 6 નું નામ શું છે? દહન અને જ્યોત. કયું નામ છે? દહન અને જ્યોત. સૌથી પહેલા દહન અને જ્યોતની આપણે વ્યાખ્યા ભણીશું. એના પહેલા એની પ્રસ્તાવના જોઈએ કે આપણે ઘરમાં અથવા તો ઉદ્યોગોમાં કે વાહનો ચલાવીએ એમાં શેનો ઉપયોગ થાય છે? બળતણનો ઉપયોગ થાય છે. બળતણ કયું હોઈ શકે? કાં તો એ છાણા તરીકે હોઈ શકે, લાકડા હોઈ શકે, કોલસો હોઈ શકે, પેટ્રોલ હોઈ શકે, ડીઝલ, સીએનજી અને એલપીજી. સીએનજી નું પૂરું નામ છે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ અને એલપીજી નું પૂરું નામ છે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. એટલે કે આપણે રોજબરોજના જીવનમાં જે પણ બળતણ ઉપયોગ કરીએ છીએ એ કયા હોઈ શકે? છાણું હોય, લાકડું, કોલસો, પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને એલપીજી. આ બધા બળતણો એવા છે કે અમુક બળતણો જ્યોત સાથે સળગે છે તો અમુક બળતણો જ્યોત વગર સળગે છે. હવે છાણા, લાકડા, પેટ્રોલ, કોલસો એ બધું શું છે? જ્યોત સાથે સળગે છે. જ્યારે પેટ્રોલ અને ડીઝલ એ આપણે સાધનમાં વાપરીએ તો કોઈ જ્યોત લાગે છે એટલે એમાં આપણને જ્યોત દેખાતી નથી. એલપીજી અને એલપીજી માં પણ જ્યોત દેખાય છે. એટલે કે એલપીજી માં જ્યોત દેખાય એવા બળતણો કયા છે? છાણું, લાકડું, કોલસો, એલપીજી. આ સિવાય જ્યોત વગર સળગતા બળતણો કયા છે? તો પેટ્રોલ, ડીઝલ અને સીએનજી. આ બધા કયા બળતણો છે? જ્યોત વગર સળગતા બળતણો છે. સળગવાની પ્રક્રિયા એક રાસાયણિક પ્રક્રિયા છે, મતલબ કેમિકલ ઇક્વેશન એને કહેવામાં આવે છે. સૌથી પહેલા આપણે દહન એટલે શું એ ભણીશું. જ્યારે કોઈ કોલસાનો ટુકડો છે એને હવામાં શું કરવામાં આવે છે? સળગાવવામાં આવે છે. કોલસાના ટુકડાને હવામાં સળગાવવામાં આવે છે ત્યારે તે સળગી જાય એમાંથી એક કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે અને ઊર્જા અને પ્રકાશ ઉત્પન્ન કરે છે. શું કરે છે? કાર્બન ડાયોક્સાઇડ, ઊર્જા અને પ્રકાશ ઉત્પન્ન કરે છે. તો આ એક કઈ પ્રક્રિયા છે? કોલસાની દહનની એક રાસાયણિક પ્રક્રિયા છે. કોલસાને શું કરવાનું છે? ચીપિયા વડે પકડીને એને ગરમ કરવાનો છે. કોલસાને જેવો તમે ગરમ કરશો તો એ શું થશે કે સળગશે અને સળગ્યા પછી ધુમાડો ઉત્પન્ન થાય છે. આ ધુમાડો શું છે? કાર્બન ડાયોક્સાઇડ અને તેમાંથી ઊર્જા મળે છે અને સાથે સાથે પ્રકાશ પણ મુક્ત થાય છે. તો દહનની સ્પેસિફિક વ્યાખ્યા એ છે કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ઊર્જા ઉત્પન્ન કરે છે. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ઊર્જા ઉત્પન્ન કરે છે તેને દહન કહે છે. દહનની વ્યાખ્યા શું થાય? તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ઊર્જા ઉત્પન્ન કરે છે તેને દહન કહે છે. જે પદાર્થનું દહન થાય છે તે પદાર્થને દહનશીલ પદાર્થ કહે છે. જે પદાર્થનું દહન થાય છે એ પદાર્થને દહનશીલ પદાર્થ કહે છે. અદહનશીલની વ્યાખ્યા તો જે પદાર્થનું દહન થતું નથી તો તેને અદહનશીલ પદાર્થ કહે છે. ફરીથી જોઈએ દહનની વ્યાખ્યા. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ કોની સાથે પ્રક્રિયા કરે? ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને શું ઉત્પન્ન કરે છે? ઊર્જા ઉત્પન્ન કરે છે તેને દહન કહે છે. જે પદાર્થનું દહન થાય છે તેને દહનશીલ પદાર્થ કહે છે. જે પદાર્થનું દહન થતું નથી તેને અદહનશીલ પદાર્થ કહેવામાં આવે છે. તો દહનશીલ પદાર્થ કયા સ્વરૂપે હોઈ શકે? દહનશીલ પદાર્થ ત્રણ સ્વરૂપે હોઈ શકે: ઘન, પ્રવાહી અને વાયુ. કયા સ્વરૂપે હોઈ શકે? ઘન, પ્રવાહી અને વાયુ. દહન દરમિયાન પ્રકાશ આપણને શેના સ્વરૂપે મળે? તો કાં તો જ્યોત સ્વરૂપે કાં તો ધગધગતા પ્રકાશ સ્વરૂપે મળે છે. દહન દરમિયાન પ્રકાશ કયા સ્વરૂપે? કાં તો જ્યોત સ્વરૂપે અથવા તો ધગધગતા પ્રકાશ સ્વરૂપે મળી શકે. દહનની વ્યાખ્યા આપણે એકવાર જોઈએ કે જ્યારે કોઈ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન શું થાય છે? પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ઊર્જા ઉત્પન્ન કરે છે અને આ જે ઊર્જા ઉત્પન્ન કરે છે તેને શું કહેવામાં આવે છે? દહન. દહનના બે પ્રકારો છે: દહનશીલ પદાર્થ અને અદહનશીલ પદાર્થ. ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને જો એ ઊર્જા ઉત્પન્ન કરે છે તો એ દહનશીલ પદાર્થ કહેવાય. એટલે કે દહન થાય તો દહનશીલ પદાર્થ કહેવાય, દહન ના થાય તો અદહનશીલ પદાર્થ કહેવાય. હવે આપણે ભણીશું પ્રવૃત્તિ 6.1.
પ્રવૃત્તિ 6.1 ભણીએ એના પહેલા આપણે કેટલીક વસ્તુ લેવી. લાકડું, કાગળનો ટુકડો, પથ્થરનો ટુકડો, કેરોસીન, આ સિવાય સ્ટ્રો, કોલસો, દિવાસળી અને કાચ આટલા પદાર્થ લેવાના છે. આ પદાર્થ લઈને એ ચેક કરવાનું છે કે એ પદાર્થ દહનશીલ છે એટલે કે સળગે છે કે નહીં અને અદહનશીલ એટલે કે સળગતો નથી. આ બે વસ્તુ ચેક કરવાની છે. આ પ્રવૃત્તિ 6.1 તમારે કઈ રીતે લખવાની છે તો ત્રણ ભાગ પાડવાના છે. પદાર્થો, દહનશીલ પદાર્થ અને અદહનશીલ પદાર્થ. જો દહનશીલ હોય તો સાચું કરવાનું, અદહનશીલ હોય તો અદહનશીલ માં સાચું કરવાનું. હવે પ્રવૃત્તિની આપણે શરૂઆત કરીએ તો સૌથી પહેલા આપણે લઈશું લાકડું. લાકડાને શું કરવાનું છે? આપણે સળગાવવાનું છે. લાકડાને સળગાવીએ તો શું થાય? લાકડું શું થશે? સળગી ઉઠે છે. તો એ કયો પદાર્થ કહેવાશે? દહનશીલ પદાર્થ કહેવાય છે. લાકડું કયો પદાર્થ કહેવાય? દહનશીલ. તો મેં ક્યાં સાચું કર્યું? દહનશીલ પદાર્થમાં. હવે શું છે બીજા નંબરમાં આપણે શું લેવાના છીએ? કાગળ. કાગળ કયો પદાર્થ છે? કાગળ સળગી ઉઠે કે ના સળગી ઉઠે? હા, તો કાગળ શું કરી છે? સળગી ઉઠે. તો એ કયો પદાર્થ કહેવાય? દહનશીલ પદાર્થ કહેવાશે. ત્રીજા નંબરમાં લઈશું કેરોસીન. કેરોસીનને સળગાવતા એ શું થઈ જાય છે? ઝડપથી સળગી જાય છે. તો એ પણ કયો પદાર્થ છે? દહનશીલ. ચોથા નંબરમાં આપણે લઈશું પથ્થરનો ટુકડો. શું લઈશું? પથ્થરનો ટુકડો. તો પથ્થરના ટુકડાને સળગાવવા માટે ગમે તેટલો પ્રયાસ કરીએ પણ એ સળગતો નથી. તો ત્યાં ટીક કરીશું? અદહનશીલ પદાર્થમાં ટીક કરીશું. સ્ટ્રો. પ્લાસ્ટિકની પાતળી સ્ટ્રો હોય તો એને સળગાવીએ તો શું થઈ જશે? એ ઓગળી જશે એટલે કે સળગી જશે. તો એ કેવો પદાર્થ કહેવાય? દહનશીલ પદાર્થ કહેવાય. હવે લઈશું કોલસો. કોલસાને સળગાવીએ તો શું થાય? કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થશે. પછી શું ઉત્પન્ન થાય? અને એક ઊર્જા ઉત્પન્ન થાય છે પ્રકાશ સ્વરૂપે. તો કોલસો પણ કેશેમાં આવશે? દહનશીલ પદાર્થમાં. દિવાસળી તરત જ સળગી જશે તો દહનશીલ પદાર્થમાં. કાચ. કાચને શું કરવામાં આવે? ગરમ કરવામાં આવે તો કાચ સળગતો નથી. તો કાચ કેવું છે? અદહનશીલ. તો પ્રવૃત્તિ 6.1 માં જે પણ આપણને જે પણ વસ્તુઓના નામ આપેલા છે એ પદાર્થ દહનશીલ છે કે નહીં એ જોવાનું છે. તો દહનશીલ પદાર્થો કયા કયા છે? લાકડું, કાગળ, કેરોસીન, સ્ટ્રો, કોલસો અને દિવાસળી. અદહનશીલ પદાર્થો કયા કયા છે? તો પથ્થરનો ટુકડો, અને કાચ. આ બંને શું છે? અદહનશીલ પદાર્થ છે. દહનની વ્યાખ્યા હતી કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ઊર્જા ઉત્પન્ન કરે છે તો દહન કહેવાય. એના ઉપરથી આપણે પ્રવૃત્તિ 6.1 માં દહનશીલ પદાર્થ કોને કહેવાય અને અદહનશીલ પદાર્થ કોને કહેવાય. આગળ પ્રવૃત્તિ 6.2 આપણને આપેલી છે. પ્રવૃત્તિ 6.2 એક પ્રયોગ છે. એમાં આપણને બતાવ્યું છે કે કોઈ પણ પદાર્થને સળગવા માટે હવાની એટલે કે ઓક્સિજનની જરૂર પડે છે. સૌથી પહેલા 3 મીણબત્તી લેવાની છે. 3 આવા લાકડાના 3 શું લેવાના છે? પાટિયા લેવાના છે અને એના ઉપર ચીમની લેવાની છે. અને શું કરવાનું છે? ચીમની લીધા પછી 3 મીણબત્તી લેવાની છે. સૌથી પહેલા આ ત્રણે જે શેડ આપેલા છે, આપણને પાટિયા આપેલા છે લાકડાના, એના પર ચીમની ગોઠવવાની છે. સૌથી પહેલી આકૃતિમાં એટલે કે A, આને નામ આપીશ A, આને નામ આપીશ B અને આને નામ આપીશ C. એ માટે શું કરીશું? સૌથી પહેલા લાકડાના પાટિયાને લઈને એની નીચે 2 પટ્ટીઓ મૂકીશ અને આ પટ્ટી ઉપર ચીમની રાખી અને વચ્ચે મીણબત્તી સળગાવવાની છે. બીજામાં શું કરવાનું છે? બીજા પાટિયામાં શું કરવાનું છે? ડાયરેક્ટલી શું કરવાનું છે? ચીમની મૂકી અને એમાં મીણબત્તી સળગાવવાની છે. અને ત્રીજા પાટિયામાં શું કરવાનું છે? ચીમની મૂકી મીણબત્તી સળગાવવાની છે અને ઉપર જે કાર્ડ શીટ આપેલી છે આપણને એ નાખી દેવાની છે. તો આ પ્રવૃત્તિ કર્યા પછી એનું અવલોકન શું થાય છે એ આપણે જોવાનું છે. તો શું થશે કે પહેલા પ્રયોગ A માં અહીંયા શું મૂકેલું છે? લાકડાના 2 સ્તંભ જેવું મૂકેલું છે. એટલે મતલબ અહીંયા નીચેથી હવા જવા માટે શું છે? એમાં જગ્યા છે. તો અહીંયા જેવું અહીંયાથી હવા જશે તો શું થશે? મીણબત્તી જે સળગાયેલી છે એમની એમ સળગતી રહેશે. મીણબત્તી સળગાવી દીધા પછી અવલોકન કરવાનું છે. તો મીણબત્તી શું રહેલી હોય છે? સળગતી હોય છે. આમાં સળગવામાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી. હવે પ્રવૃત્તિ એટલે કે B માં જોઈશું. B
તો મીણબત્તી સળગાયા પછી શું થશે? તરત જ ઓલવાઈ જશે અને ધુમાડા સ્વરૂપે એમાંથી ધુમાડો બહાર નીકળે છે. ત્રીજામાં શું થાય છે કે ત્રીજામાં જેવું કાર્ડ શીટ પેપર મૂકીશું એના થોડીક જ વારમાં આ જ્યોત સળગવાનું બંધ કરી દે છે. તો અહીંયા શું થાય છે? પહેલામાં કે અહીંયા શું જે મીણબત્તી સળગે છે એને અહીંયા નીચેના ભાગમાંથી શું મળે છે? હવા, એટલે કે ઓક્સિજન મળતો રહે છે. એટલે આ ચીમનીમાં રહેલી જે મીણબત્તી છે એ શું કરતી રહે છે? સળગતી રહે છે. શું કરતી રહે છે? સળગતી રહે છે. તેનામાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી. બીજા નંબરમાં જે ચીમની છે એમાં શું થયું છે કે એને કાર્ડ શીટને અડાડીને શું કરેલું છે? મીણબત્તી મૂકેલી છે. વાસ્તવમાં આવી હવા ક્યાંથી આવી જોઈએ? નીચેના ભાગમાંથી. અહીંયા ક્યાંથી આવે છે? ઉપરના ભાગથી. મીણબત્તીને સળગવા માટે નીચેના ભાગથી હવા આપવી જરૂરી છે. તો અહીંયા ઉપરના ભાગથી હવા આવે છે એ મીણબત્તી માટે કોઈ કામની છે નહીં. એટલા માટે થોડી વાર સળગી ઉઠશે અને પછી તરત જ બંધ થઈ જશે અને એમાંથી શું નીકળશે? ધુમાડો. ત્રીજા ભાગમાં આપણને શું આપેલું છે? તો ચીમની મૂકેલી છે. ચીમનીના નીચેનો ભાગ પણ બંધ છે અને ઉપરનો ભાગ પણ બંધ છે. એટલે કે મીણબત્તીને હવા જ મળવાનું બંધ થઈ જાય છે. મીણબત્તીને હવા મળવાનું બંધ થઈ જાય તો શું થાય છે? મીણબત્તી સળગતી બંધ થઈ જાય છે. તો આ પદાર્થના અવલોકન આપણને લખવાનું કે ત્યારે આપણે શું લખીશું કે મીણબત્તી એ મુક્ત રીતે સળગી શકે છે કારણ કે તેને જરૂરી પૂરતી હવા મળી રહે છે. બીજા નંબર માટે એટલે કે મીણબત્તી બી માટે એને જરૂરી હવા મળવાના ના કારણે જ્યોત અસ્થિર થવા લાગે છે અને ધુમાડો ઉત્પન્ન થાય છે. ત્યારબાદ જ્યોત બુઝાઈ જાય છે. મીણબત્તી સી માટે શું લખીશું કે જ્યોત એ શું થઈ જાય છે? બુઝાઈ જાય છે. આ પ્રયોગનો નિર્ણય એવું લખી શકાય કે કોઈ પણ પદાર્થને સળગવા માટે હવા એટલે કે ઓક્સિજનની જરૂરિયાત રહે છે. કોઈ પણ પદાર્થને જો ઓક્સિજન ના મળે તો એ સળગવાનું બંધ કરી દેશે. પ્રવૃત્તિ નંબર 6.3 જોઈએ તો પ્રવૃત્તિ નંબર 6.3 માં આપણને લોખંડની તકતી અથવા તો તવા ઉપર સળગતું લાકડું અથવા તો કોલસો મૂકવાનો છે અને તેના પર કાચની બરણી કે કોઈ પાત્ર કે પ્લાસ્ટિકની પારદર્શક બરણી ઢાંકી દેવાની છે. કોઈ પણ વસ્તુ એવી નાખવાની છે જે પારદર્શક હોય. પારદર્શક હોય મતલબ એની આરપાર જોઈ શકાય એવી વસ્તુ આપણે નાખવાની રહેશે. શું લેશું? પહેલા લોખંડની તકતી અથવા તો તવો લેશું. આ તવા ઉપર સળગતું લાકડું મૂકવાનું છે અથવા તો કોલસો મૂકવાનો છે અને એના ઉપર એવી વસ્તુ ઊંધી પાડવાની છે જે પારદર્શક હોય. કેવી હોય? પારદર્શક હોય. અને પારદર્શક હોવાના કારણે એમાં અંદર શું પ્રક્રિયા થાય છે એ આપણે જોવાની છે. તો સૌથી પહેલા એ લીધા પછી સળગતું લાકડું મૂકી દો અને પછી એના ઉપર કાચની બરણી શું કરી દો? ઊંધી પાડી દો. કાચની બરણી જેવી ઊંધી પાડી દેશો તેમાંથી થોડાક જ સમયમાં એ જે સળગતો કોલસો અથવા તો લાકડું હશે એ સળગવાનું શું કરી દેશે? બંધ કરી દેશે અને તરત જ શું થઈ જશે? બુઝાઈ જશે. આવું થવાનું કાર્ય શું? તો લોખંડની તકતી કે નીચે કયો ભાગ છે જ્યાંથી હવા ટ્રાન્સફર થઈ શકશે નહીં. જેવું તમે બરણી ઉપર ઊંધી પાડો છો એટલે શું થશે? એને ક્યાંયથી હવા મળશે નહીં. જેના આજુબાજુના વાતાવરણમાં હતી એ હવા એને હવે લઈ લીધી છે એટલે થોડા સમય પછી સળગવાનું શું કરી દેશે? બંધ કરી દે છે. એટલે કે આ પ્રયોગ પણ આપણને શું બતાવે છે કે કોઈ પણ પદાર્થને સળગાવવા માટે ઓક્સિજનની જરૂરિયાત રહે છે. એટલે કે હવાની જરૂરિયાત હોય તો જ કોઈ પદાર્થ સળગે છે, બાકી કોઈ પણ પદાર્થ સળગતો નથી. પ્રવૃત્તિ 2 અને પ્રવૃત્તિ 3 આપણને એવું બતાવે છે કે કોઈ પણ પદાર્થને સળગવા માટે હવા એટલે કે ઓક્સિજનની જરૂરિયાત રહે છે. પ્રવૃત્તિ 1 આપણને એ બતાવે છે કે દહનશીલ પદાર્થ કયો છે અને અદહનશીલ પદાર્થ કયો છે. આ ત્રણે ત્રણ પ્રવૃત્તિ પછી આપણે એક કારણ ભણીશું કે કોઈ પણ વ્યક્તિના કપડામાં જ્યારે પણ આગ લાગી જાય છે ત્યારે તેને ઓલવવા માટે ધાબળાનો ઉપયોગ થાય છે. કોઈ પણ વ્યક્તિના શું થાય છે? કપડામાં આગ લાગી જાય ત્યારે આપણે ધાબળાનો ઉપયોગ કરીએ તો શું કરે? પહેલા જે વ્યક્તિને આગ લાગી હોય એને ધાબળો ઓઢાડી દેવામાં આવે છે. આનું કારણ શું? તો જ્યારે કોઈ વ્યક્તિના કપડામાં આગ લાગી હોય તો એ કપડાની આગ શું કરતી જાય છે? ધીમે ધીમે વધતી જાય છે. પરંતુ તેને જેવો ધાબળો ઢાંકી દેવામાં આવે તો શું થાય કે એને હવા એટલે કે ઓક્સિજન મળતો બંધ થઈ જાય છે
અને આપણે પ્રવૃત્તિ 2 અને 3 માં તો જોયું કે જ્યારે કોઈ પદાર્થને હવા અથવા તો ઓક્સિજન ના મળે તો એ પદાર્થમાં લાગેલી આગ શું થઈ જાય છે? ઓલવાઈ જાય છે. તો વ્યક્તિના કપડામાં જે આગ લાગેલી છે તો એને ઓલવવા માટે શું ધાબળો નાખશે તો એ આગ શું થઈ જશે? ઓલવાઈ જશે અને એ વ્યક્તિ શું થશે? બચી જશે. તો આના ઉપરથી આપણને એ ખબર પડે છે કે કોઈ પણ પદાર્થને સળગવા માટે હવા અથવા તો ઓક્સિજનની જરૂરિયાત રહે છે. ફરીથી એકવાર જોઈએ તો દહન કોને કહે છે? જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ઊર્જા ઉત્પન્ન કરે છે તો તેને દહન કહે છે. દહનશીલ પદાર્થ કે બળતણ કોને? જે પદાર્થ સળગે છે એને દહનશીલ પદાર્થ કહે છે. દહનશીલ પદાર્થો 3 પ્રકારના હોઈ શકે, કાં તો એ ઘનમાં હોય, પ્રવાહીમાં કે વાયુમાં હોઈ શકે છે. અદહનશીલ પદાર્થ કોને કહે છે? જે પદાર્થ સળગતો નથી તો એ પદાર્થને અદહનશીલ પદાર્થ કહે છે. પ્રવૃત્તિ 6.1 માં આપણે દહનશીલ પદાર્થ અને અદહનશીલ પદાર્થની કઈ કઈ વસ્તુઓ છે એના વિશે ભણ્યા. પ્રવૃત્તિ 2 માં આપણે એ ભણ્યા કે કોઈ પણ પદાર્થ છે એને સળગવા માટે હવા કે ઓક્સિજનની જરૂરિયાત રહે છે. પ્રવૃત્તિ 3 માં આપણે એ ભણ્યા કે કોઈ પણ પદાર્થને સળગવા માટે હવા કે ઓક્સિજનની જરૂરિયાત રહે છે. અને છેલ્લે આપણે શું ભણ્યા? કારણ ભણ્યા. આ લેક્ચરમાં આપણે જે પણ કંઈ ભણ્યા છીએ એ તમારે તમારી નોટબુકમાં લખવાનું રહેશે અને અહીંયા જે બોર્ડ વર્ક આપેલું છે એ તમારે તમારી નોટબુકમાં લખવાનું.